પ્રાણી સંગ્રહાલય નામ સાંભળતા જ બાળપણની યાદ આવી જાય? જી હા મિત્રો, હું વાત કરી રહ્યો છું સુરતનો એકમાત્ર પ્રાણી સંગ્રહાલયની, કે જ્યાં હવે તમને સફેદ વાઘની જોડી જોવા મળી જશે. જો અહીંયાની ટિકિટની વાત કરું ને તો માત્ર 30 રૂપિયા જેટલી નાનકડી રકમમાં અહીંયા તમને એન્ટ્રી મળી જશે, જ્યાં તમે દેશ વિદેશના વાઘ, સિંહ, રીંછ, મગર, શિયાળ, હરણ, વાંદરા જેવા પ્રાણીઓ અને અવનવા રંગબેરંગી પક્ષીઓ જોઈ શકો છો. અહીંયા નાના બાળકોથી લઈને મિત્રો અને ફેમિલી સાથે લોકો દૂર દૂરથી વિઝિટ કરવા માટે આવતા હોય છે, અને એમાં અત્યારે ઘણું બધું ડેવલપ થઈ ગયું છે. જો તમે પણ ડેવલપ થઈ ગયા પછી અહીંયા વિઝિટ નથી કરી તો ચોક્કસથી વિઝિટ કરી લેજો, જેનો સમય છે સવારે 10 થી સાંજે 5 વાગ્યા સુધી, અને દર સોમવારે બંધ રહેશે. તો દોસ્તો, આવડી 30 રૂપિયા જેટલી નાનકડી રકમમાં આખો દિવસનો એન્જોયમેન્ટ મળી જાય તો બીજું શું જોઈએ? તો એકવાર ચોક્કસથી મુલાકાત કરી લેજો.